નમસ્કાર મિત્રો, જય માતાજી। આજે હું એક એવા માનવી પાસે આવ્યો છું, ઓલા આપણે ત્યાં કહેવાય કે મળવા જેવા માણસ, અને ગુજરાતની ધરોહર, ગુજરાતની ધરતીની એ જે માટી છે એની સાથે જોડાયેલા એક ખેડૂત, એક ગામડાના માણસ, કયો તો એક નાનું એવું નેહડા જેવું ગામ છે, અને ઉકા બાપા વઘાસિયા એમનું નામ છે। બે દીકરા છે, લીલી વાડી છે, ઘણી એના પૂરતી જમીન છે, સરસ છે। અને મેં પહેલી વાર આજે ક્યાંક સમાચારમાં ક્યાંક એનું આજે જ સવારમાં મેં જોયું, જાગીને મોબાઈલ જોયો, એમાં ઇન્સ્ટામાં કોઈ ન્યૂઝમાં કે ભાઈ ઉકા બાપા વઘાસિયા પુસ્તકો વાંચે છે, બહુ વાંચવાનો, જેને વાંચવાની તાસીર છે, જેને વાંચવાની મજા આવે છે, શોખ જે વસ્તુ છે, મજા જે આવવાની વસ્તુ છે। દાખલા તરીકે આપણે મહાભારતમાં દાખલો દઈએ તો યુધિષ્ઠિર ધર્મરાજા દાન કરતા હતા, એ ફરજ સમજતા હતા। ધર્મરાજા દાન કરતા હતા, મારી ફરજ છે, મારે દાન કરવું જોઈએ, એ દાન કરતા હતા। પણ કર્ણ દાન કરતો હતો ને, એને મજા આવતી હતી, ખાલી ફરજ નહીં, એને મજા આવવી, અને ફરજ તો માણસથી પુગાય તો કરે, કદાચ કોઈ ધરારથી કરે, પણ મજા જે આવવી વસ્તુ જે બાપા કેટલી બાપા ઉંમર છે તમારી? ઉંમર 75 75 પોણો વર્ષના બાપા, જો હજી માતાજી દયાથી નરવા ધૂપ જેવા છે। પુસ્તકની હારે જે માણસ રહે છે, પુસ્તક એને નથી કોઈ ડિપ્રેશન આવતું, એને નથી કોઈ ટેન્શન આવતું હોય। સંસારમાં આ તો દરિયો છે, સંસાર સાગર છે। અને મને હમણાં માળીએ સરસ મજાનો બાપાને ઘરે માળીએ શા કરીને પીવરાવ્યો, માળી પણ પુસ્તક વાંચે છે। આ પુસ્તકો બધા તમે જોવો છો, એ ઘરને કબાટ ભર્યા છે। એક તો ગામડું ગામ હોય, આવડા ઘરમાં ક્યાં હામતા નથી, ઓહરીમાં છે, ફળિયામાં પુસ્તક, એને હાચવવા, વરસાદ હોય તો પોણો વર્ષના બાપાને આટલો શોખ પુસ્તકનો હોય, તો આ દેશના યુવાનોને આજે હોવો જોઈએ। અને આ દેશના યુવાનોને પુસ્તકનો જ્યારે મેં કીધું એમ હેવા પડશે, જ્યારે પુસ્તક વાંચવામાં જ્યારે મજા આવશે, ત્યારે ખબર પડશે આપણી ધરતી શું છે, આપણું સાહિત્ય શું છે, આપણી માટીની વાતો શું છે। અને એ વાતો મને ખબર પડી સવારમાં, એટલે આજ મેં કીધું બાપા પાસે મારે જવું છે। અને ગીર ગઢડા તાલુકાનું આંબાવડ ગામ છે, નાનું એવું નેહડા જેવું ગીર ગઢડા, ગીર સોમનાથ જિલ્લો, આમ તો ઉનાથી આ નજીક થાય। ગીર ગઢડા પાસે નાનકડું ગામ, માંડ જડ્યું અમને ગામડાઓમાં પૂછતા અમે આવ્યા, પણ મજા આવી। આવા માઠોડાને, આવા જૂના માણસોને મળવું એ જીવનનો લાવો કહેવાય, એ બહુ મોટી વાત છે। ભાગ્યશાળી હોય એને આવા માણસો મળે છે, એ જેને શોખ છે વાંચવાનો એટલો। અને એને જે પુસ્તકો તમને વિડીયોમાં બધા દેખાય છે, એ પુસ્તકો એમણે વધારે પડતા ટૂંકમાં વાંચી નાખેલા પુસ્તકો છે। કેટલું વાંચન હશે છે ભાઈ, ઘણા માણસો એવું વિચારે કદાચ કે ભાઈ પુસ્તકો વાંચે તો શું મળ્યું, પણ એ તો જેને મળ્યું હોય એને ખબર હોય, એ મળ્યું હોય એને ખબર હોય। તો બહુ મજા આવી બાપાને મળીને। અને આ બાપા પુસ્તકો જ્યાં એને ખબર પડે ત્યાંથી મંગવી અને વાંચે છે। એના મિત્રો એવા માણસો છે, કારણ કે જે માણસ સાહિત્ય અને પુસ્તકો, જે માણસ પુસ્તકો અને નજીક હોય ને, એને ગોતતા એને સારા માણસો જ મળે, એને માણસ જ સારા મળે। અને આપણે જરૂર પડતી દુનિયાને કામ આવે એવી વસ્તુ દરિયાને તળી હોય તો માણસ ગોતી દે, એ વાત પાકી છે। તો એવા બાપા તમને મળીને મને આજે ખૂબ આનંદ થયો છે। વળી પાછા આંજળે અમે મળવા માટે આવશું, પણ આજે આ બાપાની મુલાકાત લઈ અને મને બહુ મજા આવી છે। ગામડું ગામ છે, અને એવું આમ જંગલ જેવો વિસ્તાર છે એકદમ। તો મારા દેશના યુવાનો, મારા દેશની યુવાન બહેનો દીકરીઓ આવા ડોહલાઓને વાંચે, આવા ડોહલાઓ પાસે બેહે, તો એને ખબર પડે આપણી શું પરંપરા છે। વિજ્ઞાન સાથે જરૂર રહેવું, બહુ ભણવું, તમને દુનિયાની 51 ભાષા આવડે તો તમે શીખો, એ બહુ સારી વાત છે, ગૌરવની વાત, પણ આપણી પરંપરા, આપણું સાહિત્ય, વાંચનથી મોટું દુનિયામાં કાંઈ નથી, એ વાત પાકી છે। તો બધાય મિત્રોને મારા તરફથી અને ઉકા બાપા તરફથી જય માતાજી, જય હિન્દ, જય હિન્દ।